કફ સિરપ મુદ્દે તમિલનાડુ સરકારની કાર્યવાહી। તમિલનાડુમાં 2 સિનિયર ડ્રગ્સ ઇન્સ્પેક્ટર સસ્પેન્ડ કરી દેવાયા છે। દવાની ગુણવત્તા સુનિશ્ચિત ન કરાતા કાર્યવાહી કરાઈ છે। તપાસ બાદ દવા બનાવતી કંપની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે। તો તમિલનાડુમાં જે કફ સિરપ બનતી હતી તેને લઈ અને સરકાર એક્શનમાં આવી છે, કાર્યવાહી કરી છે। તમિલનાડુમાં 2 સિનિયર ડ્રગ્સ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દેવાયા છે। દવાની ગુણવત્તા સુનિશ્ચિત ન કરાતા કાર્યવાહી કરવામાં આવી છે। હવે તપાસ બાદ દવા બનાવતી કંપની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે। તો કફ સિરપ મુદ્દે તમિલનાડુ સરકારની કાર્યવાહી। તમિલનાડુમાં 2 સિનિયર ડ્રગ્સ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દેવાયા છે। તપાસ બાદ દવા બનાવતી કંપની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે। તો તમિલનાડુમાં જે કફ સિરપ બનતી હતી તેને લઈ અને સરકાર એક્શનમાં આવી છે, કાર્યવાહી કરી છે। તમિલનાડુમાં 2 સિનિયર ડ્રગ્સ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરી દેવાયા છે। દવાની ગુણવત્તા સુનિશ્ચિત ન કરાતા કાર્યવાહી કરવામાં આવી છે। હવે તપાસ બાદ દવા બનાવતી કંપની સામે પણ કાર્યવાહી કરવામાં આવશે।